ડીસા તાલુકાના જુનાડીસા ગામે ગ્રામ પંચાયત દ્વારા આજથી બંધનું એલાન કરવામાં આવ્યું છે, જેને લઈ ગામમાં સવારથી જ એક પણ દુકાનો ખુલી ન હતી. આખું વાતાવરણ એકદમ સુમસામ ભાસતું હોય તેવું જોવા મળ્યું હતું. જુનાડીસા ગામના લોકો કોરોના જેવી મહામારીથી બચી શકે તે માટે ગામના આગેવાનો દ્વારા સ્વૈચ્છિક લોકડાઉન કરવામાં આવ્યું છે, જેમાં સમસ્ત ગ્રામજનોએ અને વેપારીઓએ પૂરો સહયોગ આપી બધી જ દુકાનો બંધ રાખી હતી, જેમાં સવારે 8 થી 10 ના ગાળામાં ફક્ત શાકભાજીની દુકાનો ચાલુ રાખવા સરપંચ દ્વારા સમય આપવામાં આવ્યો હતો, જે અંતર્ગત ગામમાં સરપંચ, તલાટી અને એક પંચાયતના સદસ્યોએ આપવામાં આવેલ સમય પૂરો થતાં જ તમામ શાકભાજીની દુકાનો બંધ કરાવી હતી અને નિયમોનો ઉલ્લંઘન કરનાર લોકો જોડેથી દંડ પણ વસૂલ કર્યો હતો. સતત વધી રહેલા કોરોનાના કેસોને અટકાવવા જુનાડીસા ગ્રામ પંચાયત દ્વારા કડક સૂચનો અપાયા હતા અને કોરોના ગાઈડલાઈન મુજબ લોકડાઉન કરાયું હતું. જો કે આ અંગે જુનાડીસાના સરપંચ બાબાભાઈ દેસાઈએ વધુ વિગતો આપી હતી. ગામમાં સ્વૈચ્છિક રૂપે લોકડાઉન રાખેલ છે. ગામના આગેવાનો, વેપારી મિત્રો અને ગામજનો દરેકે સહયોગ આપેલો છે, એ બદલ અમે હૃદયથી એમનો આભાર માનીએ છીએ. અને આજે સ્વૈચ્છિક રૂપે લોકોએ દુકાનો પણ બંધ રાખી છે અને ગામના હિત માટે, લોકોના હિત માટે ખરેખર સારું એક માર્ગદર્શન આપ્યું છે ગામે કે આવું લોકડાઉન રહેશે તો ગામની અંદર કોરોનાની ચેક ઉઠશે, એવો આજે ગામે અમને ભરોસો આપ્યો છે. એ બદલ ગામજનોનો હૃદયથી આભાર માનું છું.